ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં રાજકોટ પશ્ચિમમાં વિજયભાઈ રૂપાણીની જીત હાંસલ કરતા અને ગુજરાતના સીએમ બનતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સન્માન સમારોહનું આયોજન કરાયું હતું રાજકોટ એરપોર્ટથી નીતિનભાઈ ભારદ્વાજની રાહદ્વારી હેઠળ તેમનું સ્વાગત ભવ્યાતિભવ્ય કરાયું હતું. આ બાબતે વિસ્તૃત વિગતો ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન ધનસુખભાઈ ભંડેરીએ આપી હતી. અહેવાલ વિજય મકવાણા. આજે એરપોર્ટ પર ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી થયા પછી પ્રથમવાર આવી રહ્યા છે ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સમાજના લોકો દ્વારા આ સન્માન થવાનું છે. મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. સાંસ્કૃતિક કાર્યક્રમો, આદિવાસીઓ નૃત્ય, પૂરી બારોટ સમાજ, ધનતેના મેળાનું સ્વાગત, આવી રીતે ભવ્યથી ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પણ અને વિવિધ સમાજના લોકો પણ સ્વાગત કરીને ભવ્ય સ્વાગત થવાનું છે. અને આજે ત્યારબાદ ધાર્મિક સંસ્થાઓ અને રાત્રે રાજકોટ શહેર નાગરિક અભિવાદન સમિતિ દ્વારા માન્ય મુખ્યમંત્રી વિજયભાઈનું સન્માન થઈને ગુજરાત કા બેટા રાજકોટ કા બેટા ગુજરાત કા નેતા એ નારા સાથે રાજકોટવાસીઓ એમનું સન્માન કરી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પહેલી વાર રાજકોટ પધારી રહ્યા છે. ત્યારે આ જે નજારો આપ જોઈ રહ્યા છો એ રાજકોટના એરપોર્ટનો છે. અહીં સંગીત અને ડાન્સ અને મ્યુઝિકલ પાર્ટીથી લોકો તેનું સ્વાગત કરી રહ્યા છે. કેમેરામેન વિજય મકવાણા સાથે રવિસિંહ ઝાલા, હેલો સૌરાષ્ટ્ર.